નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર। તો આજે આપણે મળ્યા છે એક નવી ભરતીની જાહેરાત સાથે। તો ઘણી બધી નિરાશા બાદ આવ્યા છે સારા સમાચાર। મોટી ભરતીને થઈ છે જાહેરાત। 10 પાસ હોય 8 પાસ હોય તેવા લોકો માટે જે છે બહુ સારા સમાચાર છે। એક ભરતી જે છે બહાર પડી છે અને આની જે રાહ છે ઘણા સમયથી લોકો જોઈ રહ્યા હતા। તો શું છે આ ભરતી વગેરે તમારી સાથે જે છે ડિસ્કસ કરવાનું। પરંતુ જો તમે ચેનલમાં નવા આવ્યા અથવા ચેનલ ઉપર પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરજો કે જેને કારણે આવનારા સમયની કોઈ બી ભરતી છે કે કોઈ બી ગવર્મેન્ટ હોય કે બીજી કોઈ બી ભરતી હોય તો તેની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળે। અને ચેનલમાં એજ્યુકેશનલ વિડીયોઝ પણ આવી રહ્યા છે તો તેનો પણ તમે ચોક્કસથી લાભ લઈ શકો। તો શું છે આ ભરતી તમારી સાથે ડિટેલથી વાત કરું છું। તો એક મોટી એવી ખબર છે તો તમારી સાથે વાત કરું છું। શું ભરતી છે? તો ભરતી આવે છે ઇન્ડિયન આર્મીમાં। શું કઈ પોસ્ટ છે? સોલ્જર જનરલ ડ્યુટી છે, સોલ્જર ટ્રેડ્સમેન છે 10 પાસ ઉપર, સોલ્જર ટ્રેડ્સમેન 8 પાસ ઉપર છે। આની જે છે પહેલાં પણ જે છે જાહેરાત થઈ હતી અને વચ્ચે છે કંઈક બંધ થઈ ગયું હતું, પાછું હવે જે છે ખુલી છે દેવભૂમિ દ્વારકા અને જામનગર બંને માટે। બીજી પોસ્ટ છે સોલ્જર ટેકનિકલ, ત્યારબાદ સોલ્જર નર્સિંગ આસિસ્ટન્ટ વેટરનરી, સોલ્જર ક્લર્ક, સ્ટોર કીપર ટેકનિકલ, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ। ત્યારબાદ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એજ લિમિટની વાત કરીએ તો સોલ્જર જનરલ ડ્યુટીનું છે ક્લાસ 10 અથવા તો મેટ્રિક પાસ અને 45% સાથે અને 33% જે માર્ક છે બધા સબ્જેક્ટમાં હોવો જોઈએ। સાથે સાથે ડી ગ્રેડમાં પણ તમે જોઈ શકો છો એજ લિમિટ છે 17.5 થી 21 વર્ષ અને 1 ઓક્ટોબર 1999 થી 1 એપ્રિલ 2003ની વચ્ચે જે છે તમે જે છે જન્મેલા હોવો જોઈએ। બંને ડેટ છે ઇન્ક્લુઝિવ છે ગણાશે। ત્યારબાદ સોલ્જર ટ્રેડ્સમેનની વાત કરીએ। સોલ્જર ટ્રેડ્સમેનની તો શું કહે છે 10 જે છે ક્લાસ 10 સિમ્પલ પાસ એટલે 10 પાસ અથવા તો જે છે શું છે ભાઈ પર્સન્ટેજ અને મિનિમમ 33% દરેક સબ્જેક્ટ સાથે। એજ લિમિટ છે 17.5 વર્ષથી 23 વર્ષ સુધી અને 1 ઓક્ટોબર 1997 થી લઈ 1 એપ્રિલ 2003ની વચ્ચે જે તમારો બર્થ ડેટ હોવો જોઈએ। ત્યારબાદ આગળ વાત કરીએ સોલ્જર ટ્રેડમેન 8 પાસ માટેની છે ક્લાસ છે 8 પાસ જે છે શેની માટે છે તો કે હાઉસકીપર નો સ્ટિપ્યુલેશન અને શું કહે છે ભાઈ 33% જે છે દરેક સબ્જેક્ટમાં હોવો જોઈએ। એજ લિમિટ છે 17.5 વર્ષથી લઈને 23 વર્ષ સુધી। હવે બધાની જેમ જ તે આમાં પણ જે છે 1997 લેથી અને 2003 સુધીમાં જે છે તમારો જન્મ હોવો જોઈએ જેવી રીતે અહીં મેન્શન કરેલું છે। આગળ વધીએ છીએ, આગળ આવે છે સોલ્જર ટેકનિકલ 10+2 ઇન્ટરમીડિયેટ એક્ઝામ પાસ હોવું જોઈએ। સાયન્સ વિથ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, ઇંગ્લિશ અને બધામાં કેટલા પર્સન્ટ હોવો જોઈએ 50% માર્ક જે છે આ ઉપરના 3 જે છે 4 સબ્જેક્ટ બતાવેલા છે, બાકી બીજા સબ્જેક્ટમાં 40% માર્ક હોવા જોઈએ। એજ લિમિટ છે 1997 થી 2003 જેવી રીતે બધામાં મેન્શન કરેલું છે 17.5 વર્ષથી 23 વર્ષ હોવા જોઈએ। સોલ્જર નર્સિંગ 10+2 એટલે કે લગભગ આપણે 12 પાસ કહી શકીએ। સાયન્સ વિથ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એન્ડ ઇંગ્લિશ અને મિનિમમ કેટલા હોય છે 50 માર્ક એન્ડ એગ્રીગેટ અને મિનિમમ કેટલા 40% બધા સબ્જેક્ટમાં। સેમ ક્રાઇટેરિયા છે, બીજો કંઈ ચેન્જીસ નથી। આગળ વધીએ છીએ સોલ્જર ક્લર્ક સ્ટોર કીપર 10+2 એટલે કે 12 અને શું કહે છે એક્ઝામ પાસ ઇન એની સ્ટ્રીમ એટલે કે કોઈ બી સ્ટ્રીમમાંથી તમે પાસ કરેલું આર્ટ્સ, કોમર્સ એન્ડ સાયન્સ with 60% marks in aggregate and minimum 50% in each subject, securing 50% in English, maths or account, bookkeeping in class 12th is mandatory। તો 12મા ધોરણમાં તમારે મેથ્સ, અકાઉન્ટ કે બુકકીપિંગમાં જે છે 50% ઇંગ્લિશ સાથે જે છે માર્ક હોવા જોઈએ। જે આ સબ્જેક્ટ છે મેન્ડેટરી હોવા જોઈએ। એજ લિમિટ શું આપી છે 17.5 થી 23 વર્ષ હોવી જોઈએ અને સેમ ક્રાઇટેરિયા 1997 થી લઈને 2003 સુધી। આગળ આવે છે ફિઝિકલ સ્ટાન્ડર્ડ એટલે કે આપણે જે આપણે ફિઝિકલ કસોટી કહી છીએ તો સોલ્જર જનરલ ડ્યુટીનું કેટલું છે તો હાઇટ છે 168 સેમી, વેઇટ તમારું જે છે આપણે કેજીમાં ગણતા હોય છે તો 50 અને ચેસ્ટ એટલે કે તમારી છાતી 77 ફૂલાવાની સાથે 5 ઇંચ વધુ હોવું જોઈએ। ત્યારબાદ સોલ્જર ટ્રેડ્સમેન 10 પાસ ઉપર છે, હાઇટ છે 168 સેમી, વેઇટ છે 48 કિલોગ્રામ અને ચેસ્ટ છે 76 + 5 સેમી એક્સપેન્શન સાથે। સોલ્જર ટ્રેડ્સમેન 8 પાસ ઉપર છે, હાઇટ તમારી 168 હોવી જોઈએ, વેઇટ છે 48, ચેસ્ટ છે 76 અને +5 સેમી। ત્યારબાદ સોલ્જર ટેકનિકલ હાઇટ છે 167, વેઇટ છે 50, ચેસ્ટ છે 76। ત્યારબાદ સોલ્જર નર્સિંગ તો આવી રીતે જે છે આ રીતની ભરતી જે છે બહાર પડી છે। વધુમાં જે છે તમને પૂરેપૂરો જે વિડીયો છે આની ઉપર ઇન્ડિયન આર્મી ઉપર જે બંને જગ્યાએ ઓપન થઈ છે ભરતી દેવભૂમિ દ્વારકા અને જામનગર તો બંનેનો જે છે તમને ડિટેલ સાથે માહિતી અપાવી દઈશ। તો આ એક સારા સમાચાર છે કે જેઓ લોકો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા ભરતીની તો ભરતી જે છે ઓપન થઈ ગઈ છે। જો તમને ઉપયોગી ન હોય તો તમારા મિત્રોને મોકલજો કે જેઓ લોકો આની તૈયારી કરે છે। તો આજના વિડીયોમાં આટલું જ। જય હિન્દ, જય ભારત, વંદે માતરમ। મળીએ છીએ નવા વિડીયોમાં કોઈ નવી અપડેટ સાથે, નવી ભરતીની માહિતી સાથે। જય હિન્દ, જય ભારત।